પદ નવું છે, પણ તપની આરાધના ચારિત્રમાં સમાઈ જતી. એટલે 28 દિવસ, પણ આરાધનાના કેટલા પદ? 9. પછી 9 પદ થઈ ગયા, એમ 9 દિવસ થઈ ગયા. આજે 7મો દિવસ. આજનું પદ કયું છે? જ્ઞાન પદ. બોલો ભાઈ, દર્શન ચડે કે જ્ઞાન ચડે કે ચારિત્ર ચડે? આટલા દિવસથી કહું છું કે 9 પદમાં આધારભૂત કોઈ પદ હોય સમ્યક દર્શન. સમ્યક દર્શન આવી ગયા પછી તમને સમ્યક જ્ઞાન થઈ ગયું. યાદ રાખજો, અભવીનો આત્મા 9 પૂર્વ ભણે છતાં પણ અજ્ઞાની છે, અને સમકીતીને ખાલી નૌકાર આવડે છતાં પણ જ્ઞાની. એક સમ્યક્ત્વની તાકાત જુઓ. પારસમણીની તાકાત હોય છે, શું તાકાત હોય? લોઢાને સોનું બનાવી દે. એક પારસમણીની તાકાત છે લોખંડને સોનું બનાવી દે. એક સમ્યક્ત્વની તાકાત છે તમારા અજ્ઞાનને જ્ઞાનમાં ટ્રાન્સફર કરી દે. એક નૌકાર આવડશે તોય ચાલશે, પણ સમ્યક્ત્વ વગર નહીં ચાલે. અભવીનો આત્મા 9 પૂર્વ ભણે. 9 પૂર્વ એટલે 12 અંગ, દ્વાદશાંગીનું 12મું અંગ એટલે દ્રષ્ટિભાગ, એની અંદર 14 પૂર્વ આવે. એમાંથી 9 પૂર્વ જેટલું વિશાળ જ્ઞાન ભણે છતાં પણ કેવો અજ્ઞાન, કારણ કે એમાં શું છે? મિથ્યાત્વ, આગ્રહ. આગ્રહની આગળ હજી કુ લગાવો એટલે કદાગ્રહ. યાદ રાખજો, સદાગ્રહ હશે સમ્યક દર્શન, કદાગ્રહ આવશે મિથ્યાત્વ. હું કહું તે સાચું, મારું તે સાચું, અને સાચું તે મારું, આમાં શું ફરક પડે? એ ફરક શું પડ્યો? મારું તે સાચું એ કદાગ્રહ બુદ્ધિ છે, સાચું તે મારું એ સદાગ્રહ બુદ્ધિ છે. મારું તે સાચું એટલે હું બોલ્યો ને, અપુનને બોલ દિયા ના, મેને કહે દિયા ના, બસ આ વિશ્વમાં કોઈ ચેન્જ નહીં હોના ચાહીએ. આ કદાગ્રહ મારા મોઢામાંથી નીકળી ગયો એટલે હું એને સાચું ઠેરવવાનો પ્રયત્ન કરું. એના માટે જે તર્ક કુતર્ક જે લગાડવા પડે લગાડું, પછી હું વિચારું નહીં કે હું ખોટું બોલું છું, હું ઉત્સૂત્ર બોલું છું. જમાલી ભગવાનનો કોણ હતા? જમાલ. દીક્ષા લીધી હતી, 500 શિષ્યોના ગુરુ હતા. એક દિવસ તબિયત બગડી, શિષ્યને કીધું જલ્દી સંથારો કરો, મારે સૂવું છે. શિષ્ય સંથારો પાથરે છે, અને એમને કીધું ગુરુદેવ પધારો, સંથારો પથરાઈ ગયો. નજીક આવ્યા તો હજી શું છે? પથરાય છે. તો પથરાય છે અને પથરાઈ ગયો એમ કહેવાય કે ના કહેવાય? કહેવાય કે ના કહેવાય? તમે ભિવંડીથી મુંબઈ જવા નીકળ્યા અને તમારા ઘરમાં કોઈ આવ્યું, ભાઈ ક્યાં? એ તો મુંબઈ ગયા. તમે હજુ ભલું હશે તો કાલેરના રોડ ઉપર ઠેબા ખાતા હશો, પણ કહેવાય છું ભાઈ, એમ કહેવાય. ઉભા રહું તમને પૂછીને, હું ક્યાં છો? બસ આજે અંજુર ફાટાથી હમણાં નીકળ્યો, આ રોડ ઉપર છું, ખાડામાં છું. તો એ નિશ્ચય નહીં નો જવાબ છે. તો તમારો સંસાર નિશ્ચયથી ચાલે કે વ્યવહારથી ચાલે? વ્યવહારથી ચાલે છે. હા, તો વ્યવહારથી ચાલે છે તો ઘરેથી નીકળીને કદાચ તમે રસ્તામાં છો, છતાં કોઈ કહે એ તો મુંબઈ ગયા, તો સાચું કે ખોટું? સાચું. એ વ્યવહાર નહીં છે. તમે ગાડીમાં બેઠા હો અને તમને કોઈ પૂછે ક્યાં છો, બસ હમણાં જ મુલુન ગયું. મુલુન ગયું કે તમે ગયા? તમે શું કહ્યું? આ મુલુન. પછી શું ગયું? પાંડુપ ગયું, વિક્રોલી ગયું, કાંજુરમાર્ગ ગયું, ઘાટકોપર ગયું. અરે ઈ નથી જતું, તું જાય છે. છતાં ગે શું? આ ગયું, આ ગયું, આ ગયું. તો ખોટું છે? કોઈ તમને કહે છે આવું ખોટું, હું કામ બોલો છો? કોઈએ કીધું આજ સુધીમાં? તો સાચું છે, પણ નહીના અલગ અલગ પ્રકાર છે. નિશ્ચય નહીં એમ કહેશે, હું મુલુંડથી ભાંડુપ ગયો. અને વ્યવહાર નહીં એમ કહેશે, મુલુંડ ગયું.
ભાંડુપ